हेलो नमस्कार दोस्तों, आपनो स्वागत छे एंजेलिक इक्षु म्यूजिक मा। एग्जाम वॉरियर सीरीज मा आजे आपने जोईशु परीक्षा तो तमारी वर्तमान तैयारी नी छे, आखा जीवन नी नहीं। आज ना अति स्पर्धात्मक युग मा बधी तरफ थी दबाण थतु होय छे, त्यारे परीक्षाओ जाने एक जीवन मरण नो प्रश्न छे अने तेमा निष्फळ थवुं अंतिम पड़ाव छे एम विचारवुं सहज छे, पण परीक्षाओ जीवन मरण नो प्रश्न छे ज नहीं। कोई पण दबाण हेठळ आवी न जशो, खास करीने निष्फळ થવાના ભયના દબાણ હેઠળ તો નહીં જ। પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ને આપણે કેવી રીતે ભૂલી શકીએ? શું તમે તેમની એક રસપ્રદ વાત જાણો છો? તેઓ મૂળ તો એક ફાઈટર પાયલટ બનવા ઈચ્છતા હતા, પણ જરા સરખી બાબતે તેમણે એ તક ગુમાવી દીધી। તેમ છતાં તેઓ નિરાશ ન થયા, તેને બદલે તેઓ એક મહાન વિજ્ઞાની બન્યા અને આજે આપણે તેમને પ્રેમથી યાદ કરીએ છીએ। એમના વિના ભારતનો ન્યુક્લિયર પ્રોગ્રામ ક્યાં હોત એનો વિચાર પણ થઈ શકે? આ ઘટના શું શીખવે છે? તે એ બતાવે છે કે કોઈ એક પરીક્ષા કે કસોટી આખા જીવનની કથની નથી બનતી। જીવનની સંભાવનાઓ તો તેનાથી ક્યાંય વધુ છે। તમારા સ્વપ્નો સાકાર કરવા માટેના માર્ગમાં અવરોધો આવે તો અટકી પડવાની સહેજ જરૂર નથી। મળતી તકો ઉપર વિચારવા, તેમાંથી શીખવા અને નવી સફળતાની વાતો કંડારવાનું નામ જ જીવન છે। પરીક્ષાઓ કેવળ જીવનની અમુક મોટી ઘટનાઓમાંની એક માત્ર ઘટના છે, તે કંઈ એકની એક મોટી ઘટના નથી। શું આવી એક પરીક્ષા વ્યક્તિની શ્રેષ્ઠતા અને સાચી સંભાવનાઓ માપવાનો એકમાત્ર ઉપાય છે? બિલકુલ નહીં। જીવનના વ્યાપક ફલક ઉપર પરીક્ષાઓને મૂકી જોવી અને માત્ર તેની જ ઉપર ભાર ન આપો, એ જ એની સંતોષકારક તૈયારીઓમાં બોજારહિત રહેવાનું રહસ્ય છે। તૈયારી કરો, પરીક્ષામાં બેસો અને નિષ્ફળતાથી ડરો નહીં। એટલે જ કહ્યું છે કે પરીક્ષા તમારી વર્તમાન તૈયારીની છે, આખા જીવનની નહીં। માટે મસ્ત રહો।